हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज आपणे एक नवा विडियो साथे हाजर थया छे। आज आपणे भाखरीना लाडू बनावीशुं। खूब सरस लागे छे। लाडू भाखरीना बी बने छे, आपणे एना मुठिया वाळीने तळीने बनावी ए बी बने छे, घઉં અને ચણાના લોટના બી બને, ઘઉં અને રવાના બી બને, એકલા રવાના પણ બને। આપણે આજે એકલી ભાખરી જે આપણે નોર્મલ રોજ ભાખરી ખાવા માટે બનાવતા હોઈએ છે ને એ ભાખરીમાંથી બનાવે છે। કોઈક દિવસ ભાખરી વધી હોય તો પણ તમે બનાવી દો તો પણ ચાલે સરસ। तो हूँ तमने एनी रीत बतावुं अने पहला एना इंग्रेडिएंट्स बतावी दऊं। जो आमां मैं 5 नंग भाखरी लीधी छे, जे नॉर्मल घरे बनावी छे खावा माटे ए ज मैं बनावेली छे अने ए आजे मैं लाडू माटे 2-3 भाखरी वधारे बनावी छे। एटले 5 नंग भाखरी छे, अर्धी चमची एलचीनो पाउडर छे, 6-7 बदाम छे अने 1 चमची काजूना टुकड़ा छे, घी छे, 2 चमची कोपरानुं छीण छे, गोळ छे, तल है 2 चमची अने खसखस है अर्धी चमची जेटलू। हवे आपणे पहला भाखरीनो भूको करी लईए अने पछी मिक्सर में क्रश करी लईए। जो हवे आपणे एने मिक्सर में क्रश करी लईए। भाखरी बनावीने एकदम ठंडी करवानी छे, पछी ठंडी थई जाय त्यार पछी एना आपणे टुकड़ा करवाना छे। जो आपणी भाखरीनो भूको सरस बनी गयो छे અને કરકરો જ રાખવાનો છે, આપણે લીસો નથી બનાવવાનો, એને કરકરો જ કરવાનો છે। નું જે મિક્સર ક્રશ કર્યું છે ને એમાં આપણે એલચી પાવડર ઉમેરી દઈએ। એલચી પાવડર છે, પછી આ કાજુ બદામના ટુકડા છે એ ઉમેરીને આપણે મિક્સ કરી લઈએ। घी गरम थयुं छे, आपणे एमां हवे कोपरानुं छीण उमेरी दઈએ અને આ તલ ઉમેરી દઈએ અને એને શેકી લેવાના છે। આપણે 2 ચમચી ઘી મૂકીને મેં શેકું છું અંદર કોપરાને તલને। 2 ચમચી ઘી મૂકીને આપણે એને શેકી લેવાનું છે। શેકીને પછી આપણા લાડુના મિશ્રણમાં ઉમેરી દઈશું। થોડું બ્રાઉન કલરનું થાય ને ત્યાં સુધી એને શેકી લઈએ। जो आपणो कोपरू अने तल शेकाई गया है, हवे एने आपणे लोटमां मिक्स करी लईए। हवे आपणे पायो करवा माटे घी उमेरीए। हवे आपणे गोळ अने घीनो पायो करी लईए। जो 5 चमची मैं नानी 5 चमची घी लीधुं छे। हवे एमां आपणे गोळ उमेरीशुं। गोळ आपणे अर्धी वाडकी जेटलो गोळ लीधो छे, लगभग 50 ग्राम जेटलो गोळ हशे। ग्राममां जो आपणे मापा जईए तो 50 ग्राम जेटलो गोळ छे, एने वधारे नथी लेवानो, आटलो ज बराबर छे। केम के आपणी पासे भाखरीनुं मिश्रण ओछुं छे એટલા માટે। હવે આને આપણે પાયો કરી નાખીએ। ધીમા તાપે એનો પાયો કરવાનો છે અને જ્યાં સુધી ઉપર બબલ્સ આવી જાય કોળને બરાબર ત્યાં સુધી આપણે પાયો થવા દેવાનો છે। જો આપણો પાયો થઈ ગયો છે અને ઉપર બધા સરસ બબલ્સ પડી ગયા છે, હવે આપણે પાયો અંદર ઉમેરી દઈએ।
કડક પાયો નથી કરવાનો આપણે, ગોળ ઓગળે અને ઉપર બબલ્સ આવી જાય ત્યાં સુધી જ આપણે પાયો કરવાનો છે. જો હવે બધું મિક્સ કરી લઈએ આપણે. અત્યારે ગરમ છે પાયો એટલે એની અંદર હાથ નથી નાખવાનો આપણે. થોડું ઠંડુ પડે પછી આપણે હાથથી મિક્સ કરી લઈશું. જો હજુ ગરમ છે, એને ધીમે ધીમે આપણે ઠંડુ થવા દઈએ. જો હવે આમાંથી આપણે લાડુ વાળી લઈએ. લાડુ તમને ભાખરીના લાડુ ખાવ તો બી એનો ટેસ્ટ તમને ખબર પડી જાય કે આ ભાખરીમાંથી છે. અને આપણે એના મુઠ્ઠિયા તળીને બનાવીએ છીએ એમાં પણ આપણને ખબર પડી જાય કે આ મુઠ્ઠિયા વાળીને લાડુ બનાવ્યો છે. ટેસ્ટ ખબર જ પડી જશે તમને. ભાખરીનો હો પણ ખૂબ સરસ લાગે છે. જો આપણું ઘી ગોળ બધું માપસર જ અંદર આપણે ઉમેર્યું છે, બિલકુલ વધારે નથી. નહીં તો ઘણી વાર તો આવી રીતે આમ લાડવા વાળતા હોય તો નીચેથી ઘીના ટીપા પડતા હોય, એટલે ઘી વધારે પડતું ઉમેરાઈ ગયેલું હોય ને એના માટે. જો આપણા કમ્પ્લીટ છે, ઘી ગોળ બધું કમ્પ્લીટ જ છે. જો હવે આપણે એને હવે ખસખસમાં રગદોળી દઈએ. લાડુ બનાવીએ આપણે ગોળના એટલે ખસખસ વગર આપણા લાડુ અધૂરા કહેવાય. ગોળના લાડુ બનાવો એટલે ખસખસ અવશ્ય લગાવવાની. જો આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. 5 લાડુ આપણા બન્યા છે. 5 ભાખરી હતી ને 5 લાડુ બન્યા છે અને ખૂબ સરસ બન્યા છે. કેમ કે ભાખરીના લાડુ બનાવીએ એટલે ભાખરી શેકેલી હોય ને એટલે એનો ટેસ્ટ ખબર જ પડી જાય તમને કે શેકીને આપણે ઘી લગાવેલી હોય એટલે ખબર જ પડી જાય કે શેકેલી ભાખરીના લાડુ છે. અને મુઠિયા વાળીને તળીએ છીએ એનો બી ટેસ્ટ તમને જુદો લાગશે. ખૂબ સરસ બન્યા છે. તમે પણ ઘરે એવી રીતે જરૂરથી બનાવજો અને લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં પણ લખી જણાવજો અને સબસ્ક્રાઈબ પણ મિત્રો જરૂરથી કરજો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. જય શ્રી કૃષ્ણ. બાય.